જૂનાગઢના માંગરોળ તાલુકાના કામનાથ મહાદેવના સાનિધ્યમાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ સંજીવની નેચર ફાઉન્ડેશનના ઓથા નીચે યોજાયો હતો. માંગરોળ નજીક દર વર્ષની જેમ કામનાથ મહાદેવના સાનિધ્યમાં મેળા બાદ સફાઈ હાથ ધરવામાં આવે છે, તેમ ચાલુ વર્ષે પણ સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા સફાઈ આયોજન કરવામાં આવ્યું. આ સફાઈ આયોજનમાં માંગરોળની ગૌરક્ષા પશુપ્રેમી સંગઠનના પ્રમુખ અર્જનભાઈ નંદાણિયા તેમજ તેમની ટીમ દ્વારા સુંદર સહયોગથી અંદાજે 1 ટન પ્લાસ્ટિક તેમજ કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સ્વચ્છતા હી સેવા અંતર્ગત માંગરોળ શહેર પ્રમુખ માધાભાઈ ભાદ્રેજા તેમજ મહામંત્રી લિનેશભાઈ સોમૈયા પણ જોડાયા હતા અને સાથે રહીને વિવિધ જગ્યાએથી કચરાનો નિકાલ કરીને કચરો એકઠો કર્યો હતો. મહાદેવ પૌરાણિક મંદિર અહીં આવેલું હોય તો હજારો યાત્રાળુઓ પણ આ સ્થળની મુલાકાત લેતા હોય તો અન્ય સામાન્ય કચરો પણ અહીં જોવા મળતો હોય છે. આ સફાઈ અભિયાન થકી આ જગ્યાને સાફ સુથરી અને સ્વચ્છ બનાવવાની જહેમત ખડે પગે ઉપાડવામાં આવી હતી. આ કાર્યક્રમની સફળતા માટે સંજીવની નેચર ફાઉન્ડેશનના પ્રમુખ નરેશભાઈ ગોસ્વામીએ સર્વોનો આભાર વ્યક્ત કર્યો હતો.